હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમી માટે ઇન્સ્ટન્ટ ઠંડાઈ મસાલા સાથે. ગરમીની સિઝન હોય એટલે બધાના ઘરમાં ઠંડાઈ હોય જ છે. જો ના હોય તો આ રેસીપી જોઈને બનાવી લેજો, 100% તેનું રિઝલ્ટ આવશે. એક વખત તમે મસાલો બનાવીને મહિના સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો. અને જ્યારે પણ તમારે ઠંડાઈ પીવી હોય ત્યારે 1 જ મિનિટમાં બનાવીને સર્વ કરી શકો છો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા ઠંડી ઠંડાઈ બનાવવા માટે સામગ્રી તૈયાર કરી લઈએ. તો તેના માટે પ્લેટમાં 10 નંગ આખા મરી અને 10 નંગ એલચી લેશું. 2 ટીસ્પૂન લેશું વરિયાળી, 1 ટેબલ સ્પૂન મગજતરીના બી, 2 ટીસ્પૂન ખસખસ, 1/2 ટેબલ સ્પૂન જેટલી સૂકા ગુલાબની પાખડી લેશું, 1/4 કપ પિસ્તા, 1/4 કપ કાજુ, 1/4 કપ બદામ, મોટો ટુકડો જાયફળનો લેશું, 1 ચપટી કેસર. કેસર જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો, નહીતર સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એલચીને ફોલીને તેના બી અલગ કરી લેશું. આ બધી મસાલા માટેની સામગ્રી છે. હવે આપણે મસાલો સ્ટોર કરવો હોય તો માત્ર આપણે આ બધી સામગ્રીને હલકી એવી જ 1 મિનિટ ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકવાની છે. હવે બધી જ સામગ્રીને જાડા તળિયાવાળી કઢાઈમાં લેશું અને જાયફળના મેં ટુકડા કરી લીધા છે. બસ તેને આ રીતના ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત હલાવતા રહીને 1 મિનિટ શેકી લેશું. બધી સામગ્રી સરસ રીતના શેકાઈ ગઈ છે. હવે તેને આ જ કઢાઈમાં રહેવા દેશું અને તેને ઠંડા થવા દેશું. તો બધી સામગ્રી ઠંડી થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો તેને મિક્સર જારમાં લેશું અને મિક્સરને ચાલુ બંધ કરીને પાવડર તૈયાર કરી લેશું. તો બસ આપણો ઠંડાઈનો મસાલો કે પાવડર તૈયાર થઈ ગયો છે. તો તેને કાચની બોટલમાં ભરીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, એટલે લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. તો છે ને બાકી મસાલો જોઈને ઠંડાઈ પીવાનું મન થઈ જાય તેવો કલરફુલ આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ ટેસ્ટી અને ફ્લેવરફુલ અને 1 જ મિનિટમાં બની જાય તેવી ખાસ કરીને ગરમીમાં તમને આ ઠંડાઈ ખૂબ જ ભાવશે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. ઠંડાઈ માટેનો ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ફટાફટ ઠંડાઈ બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જાર લેશું. મારે 3 ગ્લાસ ઠંડાઈ બનાવવી છે. તો તેના માટે આપણે જે ઠંડાઈનો મસાલો બનાવ્યો છે તેમાંથી 6 ટીસ્પૂન મસાલો લેશું. ત્રણ ટીસ્પૂન દળેલી ખાંડ સાથે 3 કપ દૂધ લેશું. મેં અહીંયા ગાયનું દૂધ લીધું છે, તમે ગમે તે લઈ શકો છો. દૂધને ગરમ કરી ઠંડુ કરીને ફ્રીજમાં રાખ્યું હતું. તો હવે 30 સેકન્ડ જેવું ફેરવી લેશું. તો તમે જોઈ શકો છો તેની થિકનેસ અને તેનો કલર. બહુ જ સરસ ટેસ્ટી ફ્લેવરફુલ ઠંડાઈ તૈયાર થઈ ગઈ છે. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો ગ્લાસમાં આઈસના ટુકડા નાખીશું. અહીંયા મેં ટ્રેડિશનલ લુક લઈ આવવા માટે માટીનો ગ્લાસ લીધો છે અને ઉપરથી ઠંડી ઠંડાઈ સર્વ કરીશું.
તો જોતા જ પીવાનું મન થઈ જાય તેવી આપણી ઠંડાઈ બની છે ને બાકી. તો મારી રિક્વેસ્ટ છે કે તમે ઉનાળાની ગરમીમાં આ ઠંડાઈ બનાવીને તમારા બાળકોને પીવડાવો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.